બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાની શરૂઆત થયા બાદ વરસાદ ખેંચાઈ જતા ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે. તેમાં પણ ડીસા તાલુકાની વાત કરવામાં આવે તો ડીસા તાલુકામાં પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા પહોંચી રહ્યા છે અને તેના લીધે ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે. આ વર્ષની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ચોમાસામાં વરસાદ ખેંચતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. આ વર્ષે રવિ સિઝનમાં બટાટામાં નુકસાન સહન કર્યા બાદ ઉનાળુ પાકમાં શક્કરટેટીમાં નુકસાન થયું હતું અને હવે વરસાદ ખેંચાઈ જતા ખેડૂતોની રહીશી આસ પર પાણી ફરી વળ્યું છે. વરસાદ ખેંચાઈ જવાને પગલે ખેડૂતોનું શું કહેવું છે તે સાંભળો. બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત 15 જૂનથી શરૂ થતી હોય છે, પરંતુ આ વર્ષની વાત કરવામાં આવે તો અત્યારે જુલાઈ માસની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં જોઈએ તેવો વરસાદ નથી. દૂર દૂર સુધી આકાશમાં વાદળો નજરે નથી પડી રહ્યા, તેના કારણે ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે રવિ પાકમાં ખેડૂતોએ બટાટાની ખેતીમાં મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ ઉનાળુ વાવેતર તરીકે ખેડૂતોએ નવા પાક તરીકે શક્કરટેટીની વાવેતર કર્યું હતું, પરંતુ શક્કરટેટીના ભાવ ના મળતા ખેડૂતો પાયમાલ બની ગયા છે. તો હવે રહી સહી કસર વરસાદ પૂરી કરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે જુલાઈ માસ શરૂ થઈ ગયો હોવા છતાં વરસાદ ન આવતા ખેડૂતોની સ્થિતિ એકદમ દયનીય બની ગઈ છે. ત્યારે વરસાદ ખેંચાતા ખેડૂતોની શું સ્થિતિ છે તે વિશે ખેડૂતોને મળી અને વાત કરીએ. જે વાત કરીએ આ વર્ષની વરસાદની, તો વરસાદ ખેંચાયો છે ચોક્કસ કહી શકાય કે ખેડૂતોને બે સિઝનમાં નુકસાન આવ્યું છે અને ત્રીજી સિઝનમાં પણ નુકસાનની દહેશત જોવા મળી રહી છે. તો શું કહેશો વરસાદ ખેંચાવાને લઈ? ખેડૂતો ખરેખર ખૂબ ચિંતામાં છે અને ખેડૂતો બે સિઝનો એમને વાવણી કરી, ચોમા શિયાળામાં એમને બટાકાની વાવણી કરી, બટાકામાં પણ નુકસાન આવ્યું, બટાકામાં ભાવ ના મળ્યા, અને શક્કરટેટીની વાવણી કરી એ પણ શક્કરટેટીમાં બિલકુલ ભાવ ના મળ્યા લોકડાઉનના કારણે. અને હવે વરસાદ આમ તેમ કરી ખેડૂતે પૈસા ભેગા કરી, કોતો બેંકોમાંથી લોન લીધી અને મગફળીને ખાતરની ખરીદી કરી અને છેલ્લા એક અઠવાડિયાથી બિયારણ લઈને બેઠો છે પણ વરસાદ વરસતો નથી. તો ખેડૂત ખૂબ જ ચિંતામાં છે. જે લોકોએ વાવણી કરી છે એમને વરસાદ આવતો નથી અને નથી કરી એમને પણ આજે વરસાદની ખૂબ જરૂર છે અને ખેડૂત ખૂબ ચિંતામાં છે. ખાસ કરીને વાત કરીએ ચોમાસું સિઝનમાં, તો ચોમાસું સિઝનમાં ક્યાર સુધીમાં વરસાદ આવી જાય તો ખેડૂતોને એ લાભદાયક નીવડી શકે? ચોમાસું સિઝનની અંદર 6 મહિનાની 22 તારીખે ચોમાસાનું આગમન થાય છે. તો હવે તો ખેડૂતો બધા ભણે ગણેલા ખેડૂતો હોય છે તો એ જ તારીખે વરસાદની રાહ જોઈને બેઠા હોય છે. આજે 15 દિવસ થઈ ગયા છે તારીખને વિત્યાને, પણ હજુ સુધી વરસાદ બિલકુલ પણ આવ્યો નથી. તો ખેડૂતો ખૂબ ચિંતામાં છે. ખેડૂતોને આ વરસાદ ખેંચાવાના કારણે કેવા પ્રકારનું નુકસાન થઈ શકે? ખેડૂતો એક તો પહેલાં કે 2-8 મહિનાથી એને બટાકાના ટેટીના ભાવ મળ્યાથી આર્થિક પડી ભાંગ્યો છે અને હવે ખેડૂતને એક જ આશા છે પશુપાલન ઉપર. જો ચોમાસામાં મગફળીની વાવણી કરે તો ઘાસ થાય, કોઈ તો બાજરી વાવે તો ઘાસ થાય, તો હવે જો ચોમાસામાં વરસાદ ના વરસે તો ઘાસ ના થાય તો પશુપાલન ધંધો પણ પડી ભાગે, એટલે ખેડૂતો બિલકુલ આર્થિક રીતે હાવખે પડી ભાગે. ખાસ કરીને વાત કરીએ આપણે કે મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવના ખાતર લાવીને ખેડૂત ખેતીને વાવેતર કરતો હોય છે, પણ આ વખતે વરસાદ ખેંચાવાના કારણે ચોમાસું સિઝન ક્યાંક ને ક્યાંક લેટ થઈ રહી છે, જેના કારણે ખેડૂતોને આગામી સમયમાં કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? ગુજરાતમાં સામાન્ય રીતે ચોમાસું 15 જૂન પછી એનું શરૂઆત થતી હોય છે, પણ આ વર્ષે થોડું ચોમાસું લેટ છે. આખો જૂન મહિનો છે એ થોડોક વરસી અને કોરો જ છે અને જે પણ થોડા ઘણો વરસાદ થયો છે એમાં ખેડૂતોએ જે મોંઘા ભાવના બિયારણ ખાતર લઈને થોડું વાવેતર કર્યું છે એ પણ હવે વરસાદ ખેંચાવાના કારણે એ પણ હવે સુકાવા લાગ્યા છે, જે ખેડૂતને બહુ મોટો ફટકો પડે છે. અને હાલ જે ચોમાસું પાકમાં જે આપણે કઠોળના પાક છે, બાજરી પાક છે, મગફળી છે, એવું બધું જે વાવેતર થાય છે એ પણ હાલમાં વરસાદના કારણે હાલમાં વિલંબમાં છે અને જે પણ થયું છે એ પણ હવે સુકાવા ઉપર છે. ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતો અત્યારે 2 સિઝનમાં નુકસાનનું સહન કરી ચૂક્યા છે અને હવે 3જી સિઝન એક આસ લઈને બેઠા હતા, પરંતુ વરસાદ ખેંચાવાના કારણે હાલ ખેડૂતોની મનોદશા શું છે? ખેડૂતોની મનોદશા બહુ ખરાબ જ છે, કારણ કે વરસાદ ખેંચાતા ખેડૂતને આર્થિક રીતે મંદી છે અને મગફળી વાય છે પણ ઉગે એમ અને પાણી સિવાય કશું હોય ના, એટલે ભૂગર્ભ જળ નીચે જતા રહ્યા બધા, એટલે બહુ ખરાબ છે, કફોડી હાલત છે. ભૂગર્ભ જળની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે ભૂગર્ભ જળસ્તર ખૂબ જ ઊંડા પહોંચી રહ્યા છે. અહીં ભૂગર્ભ જળ ઊંડા પહોંચવાના કારણે ખેડૂતો હવે વરસાદ આધારિત ખેતી કરવા માંડ્યા છે ત્યારે, અને બીજી તરફ વરસાદ ખેંચાવાના કારણે ખેડૂતોની હાલત પણ કફોડી બનતી જઈ રહી છે. શું કહેશો બનાસકાંઠા જિલ્લાને, ખાસ કરીને ડીસાની અંદર જે રીતે ભૂગર્ભ જળસ્તર ખૂબ જ ઊંડા જઈ રહ્યા છે અને બીજી તરફ વરસાદ ખેંચાઈ રહ્યો છે, તો આગામી સમયમાં ખેડૂતો માટે કેવો સમય રહેશે? ખેડૂતો માટે કફોડી સમય છે, કારણ કે વરસાદ ખેંચાણા થઈને જે વાવણી કરેલી છે એ પણ લોકો ચિંતિત છે અને વાવણી કરવાના પણ એ ચિંતિત છે. ભૂગર્ભ જળ એટલા ઊંડા છે કે એક મહિને 10 ફૂટ અંદર પાણી ઊંડા જાય છે, વરસાદ પણ ખેંચાય છે. અહીંના પાણી બનાસકાંઠા જિલ્લાના ધારો કે માલગઢ ગામથી
150 બોર બનાવી સુઈ ગામ નડાબેટ થરાદ સુધી પાણી આપવામાં આવે છે. ત્યો નહેરો અત્યારે ત્યાં ખેડૂત સુકી છે ને અહીંયા બધા ખેડૂત દુઃખી છે. અહીંનું પાણી બહાર આપીને અહીંના ખેડૂત બધા દુઃખી છે, કારણ કે ડેમનું પાણી બી નહેર દ્વારા પાટણમાં આપવામાં આવે છે ને અહીંના માલગઢના પાણી જે હતા સ્થળોતર જેટલા ઊંડા ગયા છે ને કે અત્યારે ત્યાં 70-70 કોલમો પણ ચાલુ છે. બોર કરવા પણ મુશ્કેલ છે. અત્યારે બોર બનાવવા તો ખેડૂતને 10 લાખ રૂપિયાનું બજેટ છે. 10 લાખ ખેડૂત લાવે ક્યાંથી, ક્યાંથી બનાવે? એક તો ખેતીમાં છે નહીં, બટાકામાં મંદી હતી લોકડાઉનના કારણે, ટેટીમાં પણ મંદી હતી, એટલે ખેડૂતોની હાલત બહુ કફોડી છે. હાલ જો વરસાદ નહીં આવે તો આગામી સમયમાં ભૂગર્ભ જળસ્તર કેટલા ઊંડા જશે ને તેના બાદ ખેડૂતોને કેવી પરિસ્થિતિઓનો સામનો કરવો? પરિસ્થિતિ તો હવે તો કોણ જાણે, ખેડૂત તો કેટલા, અહીંયા તો ખેડૂત અભી અત્યારે પણ બોર બનાવે છે, લોકો વ્યાજે પૈસા લાવે છે, લોન લે છે, આટલા દિવસ ચલાવ્યું છે ને હવે વરસાદ નહીં આવે તો ખેડૂત બહુ તકલીફમાં આવી જશે. જે ખાસ કરીને વાત કરીએ ચોમાસુ પાકની, તો ચોમાસુ પાકમાં આપણા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો કયો કયો વાવેતર કરતા હોય છે અને એમને પાણીની કેટલી જરૂરિયાત હોતી હોય છે, અને અત્યારે જે રીતે વરસાદ નથી આવ્યો તો તે પાક ઉપર કેવી અસર થશે? ચોમાસુ પાકની અંદર અમારે મગફળીની અંદર જે બનાસકાંઠાની અંદર જોવા જઈએ તો 80% મગફળી વવરાય છે અને 10-20% બાજરી વવાય છે અને બાકી એરંડા વવરાય છે. તો બાજરી અને મગફળીને ખૂબ જ પાણીની હાલ જરૂર છે અને ખરેખર મગફળી વાવવામાં ખૂબ મોટો ખર્ચો થાય છે અને વરસાદ નથી તો ખેડૂત ખૂબ જ ચિંતામાં છે. જે આ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો કે જે વરસાદ ખેંચાવાના કારણે અત્યારે ખૂબ જ વિમાસણ મહેસૂસ કરી રહ્યા છે અને ખેડૂતોનું કહેવું છે કે જો હવે વરસાદ નહીં આવે તો ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવશે. ડીસાથી અતુલ પટેલ સાથે બીકે ન્યૂઝ ચેનલ માટે હરેશ ઠાકોર.